હે નાઈઓ, તમે યહોવામાં હરખાઓ, યથાર્થીઓ સ્તુતિ કરે તે ગતિ છે. મીરાથી યહોવાની સ્તુતિ કરો, 10 તારવાળા વાજા સાથે તેમના સ્તોત્ર ગાઓ. તેમની આગળ નવું ગીત ગાઓ, મોટેથી તથા ચાતુર્યથી વાંચીલો વગાડો. કેમ કે યહોવાનો શબ્દ યથાર્થ છે અને તેમના સર્વકૃત્ય વિશ્વાસુપણામાં કરાયેલા છે. એ ન્યાયી અને ન્યાય વર્તન છાયો છે. પૃથ્વી યહોવાની કૃપાથી ભરપૂર છે. યહોવા શબ્દ વડે આકાશો તથા તેમના મુખના શ્વાસ વડે તેઓના સર્વ સૈન્યો ઉત્પન્ન થયા. તે સમુદ્રના પાણીને મશકની મારફત ભેગા કરે છે, તેના ઊંડાણોને તે વખારોમાં ભરી રાખે છે. આખી પૃથ્વી યહોવાથી બીવો, દુનિયાના સર્વ રહેવાસીઓ તેમનું ભય રાખો. કેમ કે તે બોલ્યો અને સૃષ્ટિ થઈ, તેમને યાતના કરી અને તે સિંહ થઈ. યહોવા વિદેશીઓની મસલતો વ્યર્થ કરે છે, તે પ્રજાઓની ધનના નિરર્થક કરે છે. યહોવાનો મનસૂબો સર્વકાળ ટકે છે, તેમના હૃદયની ધનના પેઢી દર પેઢી રહે છે. જે પ્રજાના દેવ યહોવા છે અને જે લોકોને તેમને પોતાના વારસાને માટે પસંદ કર્યા છે, તેઓને ધન્ય છે. યહોવા આકાશમાંથી જોયે છે, તે સર્વ મનુષ્યને જોયે છે. પોતાના નિવાસ સ્થાનમાંથી તે પૃથ્વીના સર્વ રહેવાસીઓને નિહાળે છે. એટલે જે દેવ તે સર્વના હૃદયના સર્જનહાર છે તથા તેમના સર્વ કામ ધ્યાનમાં રાખનાર છે. તે તેમને નિહાળે છે. મોટા સૈન્યો વડે કોઈ રાજા બચી શકતો નથી, મોટા પરાક્રમ વડે બળવાન પુરુષ છૂટી જતો નથી. બચાવને માટે ઘોડો નકામો છે, તે પોતાના બહુબળથી કોઈને ઉગાડી શકશે નહીં. જો યહોવાના ભક્તો તથા તેમની કૃપા પર આશા રાખનાર ઉપર તેમની કૃપા દ્રષ્ટિ છે, જેથી તે તેઓના જીવને મોતથી બચાવે અને દુકાળને સમયે તેઓ જીવતા રાખે. આપણા આત્માએ યહોવાને રાહ જોઈ છે. તે આપણા સહાયકારી તથા આપણી ઢાળ છે. આપણા હૃદય તેમનામાં હર્ષ પામશે, કારણ કે આપણે તેમના પવિત્ર નામ પર ભરોસો રાખ્યો છે. યહોવા, અમે તમારા પર આશા રાખી છે, તે પ્રમાણે તમારી કૃપા અમારા પર